સાથે આદિવાસી સમાજ દ્વારા નિઝર તાલુકા મામલતદારને આવેદનપત્ર આપ્યું। આઝાદીના 75 વર્ષ બાદ પ્રથમવાર વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતા ભારત દેશના એક આદિવાસી મહિલાને દેશનું સર્વોચ્ચ પદ મળ્યું છે, જે આદિવાસી સમાજ માટે ગૌરવની બાબત છે। જેને બિરાદાને બદલે ગત દિવસોમાં કોંગ્રેસ પક્ષના નેતા અધીર રંજન ચૌધરીએ દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ માટે રાષ્ટ્રપતિની તરીકે અસભ્ય શબ્દનો ઉપયોગ કરીને ઇરાદાપૂર્વક અપમાનિત કર્યા છે। આદિવાસી સમાજના ગૌરવ અને પ્રેરણા સ્ત્રોત એવા દ્રૌપદી મુર્મુજી વિશે રાષ્ટ્રપતિની તરીકે જે અભદ્ર ટિપ્પણી કરી છે તે ખરેખર સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે, તેમજ લોકતંત્રના જનક એવા ભારત દેશના ઉચ્ચ ગરિમા ધરાવતા પદનું અપમાન છે, તેમજ સમગ્ર દેશની મહિલાઓનું અપમાન છે। દેશભરના આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે, જેને આદિવાસી સમાજ સખ્ત શબ્દોમાં વખોડે છે અને તેઓ તથા રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ સોનિયા ગાંધી જેમની જાહેરમાં માફી માંગે, તેમજ તેમની સામે જરૂરી કાયદાકીય પગલાં ભરવા સમસ્ત આદિવાસી સમાજની માંગણી છે, જે અંગે ગત રોજ રાજ્યપાલ ગુજરાત રાજ્ય ગાંધીનગરને સંબોધીને નિઝર તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે। મિત્રો, આઝાદીના 75 વર્ષ બાદ પ્રથમ વખત આ ભારત દેશના સર્વોચ્ચ સંવૈધાનિક અને સન્માનીય પદ પર આદિવાસી સમાજમાંથી એક મહિલા શક્તિ દ્રૌપદીબેન મુર્મુ રાષ્ટ્રપતિ તરીકે બિરાજમાન થયા છે, ત્યારે આ આદિવાસી સમાજનું સન્માન કોંગ્રેસ પાર્ટીને ખપતું નથી। કોંગ્રેસ પાર્ટીના એક કહેવાતા નેતા અધીરંજન ચૌધરીએ મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદીબેન મુર્મુને ખૂબ નિમ્ન કક્ષાના શબ્દોમાં આ દેશના રાષ્ટ્રપતિનું અપમાન કર્યું છે, એની સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજનું અપમાન કર્યું છે, ત્યારે આ ભારત દેશનો સમગ્ર આદિવાસી સમાજ આ કોંગ્રેસ પાર્ટીનો વિરોધ કરે છે। અધીરંજન ચૌધરીએ જે દ્રૌપદીબેન મુર્મુનું અપમાન કર્યું છે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છે। આજે આ નિઝર તાલુકામાંથી સમગ્ર આદિવાસી સમાજના ભાઈઓ બહેનો એકત્ર થયા છે અને ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રીને ઉદ્દેશીને આજે નિઝર મામલતદાર શ્રીને અમે આવેદન પત્ર આપવા માટે મામલતદાર કચેરી નિઝર ખાતે સૌ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો સાથે અત્રે મામલતદાર કચેરીએ પધાર્યા છે। હંસરાજ પાડવી, જનસાક્ષી ન્યૂઝ, તાપી।